नमस्कार, आप જોઈ રહ્યા છો ન્યૂઝ 18 ગુજરાતી, આપની સાથે હું પ્રથા. વુમન સ્નેપર અનોખું ટેલેન્ટ બતાવીએ છીએ, જે ટેલેન્ટ જોઈને તમે પણ ચોંકી જશો. નો ધારા પરુ છે, નીડાનું કત પ્રી છે, ખોવાની ડેમ આવે જુનાભા, રીગોનાય ધારાળો કાનાકા. આ કોઈ બીજી ભાષા નહીં, પરંતુ ગુજરાતીમાં જ ગવાયેલું ગીત છે. ન સમજ પડી? ચાલો ફરી એકવાર સાંભળીએ. ગોરી રાધાને કાળો કાન, ગરબે ઘૂમે ભૂલી ભાન. હવે ચોક્કસ સમજી ગયા હશો. આ છે ભાવનગર શહેરમાં રહેતી હિતાંશી વ્યાસ, જે અનોખું ટેલેન્ટ ધરાવે છે. તે ચાર ભાષાઓમાં ઊંધું બોલી શકે છે. આજે હું હિન્દી, ગુજરાતી, અંગ્રેજી અને સંસ્કૃત એમ ચાર ભાષાની અંદર કોઈ પણ શબ્દ, વાક્ય કે કોઈ ગીતનું ઇન્સ્ટન્ટલી ઊંધું કરી આપું છું. હિતાંશી જ્યારે માત્ર 7 વર્ષની હતી, ત્યારથી જ વાક્યોને ઊંધા ખૂબ જ સરળતાથી બોલી શકે છે. શરૂઆતમાં તો પરિવારે તેને અટકાવવાની અને ટોકવાની ખૂબ જ કોશિશ કરી, પરંતુ પછી તેમને ખબર પડી કે તેમની દીકરીમાં એક અનોખું ટેલેન્ટ છે, અને આ જ અનોખી શૈલી માટે હિતાંશી આજે પ્રખ્યાત છે. હિતાંશી જ્યારે 7 વર્ષની હતી, ત્યારથી કોઈ પણ લેંગ્વેજમાં ઊંધું ગાઈ શકે છે, બોલી શકે છે, એના માટે અમને ખૂબ જ ગૌરવ છે. અમે જે પણ જગ્યાએ જઈએ ત્યાં હિતાંશીના મમ્મી પપ્પા તરીકે ઓળખાઈએ છીએ, એનો મને ખાસ ગૌરવ છે. આશ્ચર્યચકિત કરે તેવું ટેલેન્ટ સાબિતી છે કે દરેક વ્યક્તિમાં કંઈક ને કંઈક ટેલેન્ટ છુપાયેલું હોય છે. જરૂર છે તો માત્ર પ્રોત્સાહન આપવાની. નીતિન ગોહિલ, ન્યૂઝ 18 ગુજરાતી, ભાવનગર. સુરત જિલ્લાના છેવાડે આવેલા માંડવી અને ઉમરપાડાના જંગલોના રક્ષણની જવાબદારી 7 મહિલા ફોરેસ્ટરોના હાથમાં છે, અને આ મહિલાઓ બહાદુરીપૂર્વક પોતાની જવાબદારી નિભાવી રહી છે. જંગલોને ખૂંદીને જંગલોનું રક્ષણ, ફરજની અનોખી મિસાલ બહાદુર મહિલા ફોરેસ્ટર. આ દ્રશ્યો છે સુરત જિલ્લાના છેવાડે આવેલા માંડવી અને ઉમરપાડાના જંગલોના, જેના રક્ષણની જવાબદારી ફોરેસ્ટ વિભાગની 7 બહાદુર મહિલાઓ પર છે. 15,000 હેક્ટરથી વધુ વિસ્તારમાં પથરાયેલા માંડવીના જંગલોમાં 2,500 હેક્ટરમાં પથરાયેલા ખોડંબા રાઉન્ડ ફોરેસ્ટનો પણ સમાવેશ થાય છે. અહીં જંગલી પ્રાણીઓના વસવાટની સાથે કિંમતી વનસ્પતિનો પણ ભંડાર છે, જેમનું રક્ષણ વન વિભાગની આ 7 મહિલાઓ કરી રહી છે. પૂરા દિન હમ જંગલ મેં ફિલ્ડ વર્ક કરતે હૈ, ઘૂમતે હૈ, ઓર રાત મેં નાઇટ પેટ્રોલિંગ કરકે જંગલ કા રક્ષણ કરતે હૈ. જંગલ મેં જબ હમ ફેણા કરતે હૈ, તબ કોઈ કટિંગ હુઆ હૈ કે નહીં વો દેખના પડતા હૈ, ઓર નાઇટ મેં કોઈ જંગલ મેં કોઈ જા રહા હૈ કે નહીં વો દેખના, વાહન કોઈ ગાડી વો ચેક કરતે હૈ. વાત દીપડા સહિતના વન્ય પ્રાણીઓને પકડવા પાંજરા ગોઠવવાની વાત હોય કે જંગલની કિંમતી સંપત્તિની જાળવણીની, આ મહિલાઓ 24 કલાક ખડે પગે જંગલની સુરક્ષામાં તૈનાત રહે છે. વૃક્ષોનું વાવેતર, દીપડાના પંજાની ઓળખ, વન્યજીવોના ટ્રેકિંગ માટે કેમેરા ગોઠવવા, વૃક્ષોની ઓળખ કરવી, તેમજ જંગલ વિસ્તારમાં આવેલા ગામોમાંથી સાપને રેસ્ક્યુ કરીને તેમને ફરી જંગલમાં છોડવાનું કામ પણ આ મહિલા ફોરેસ્ટર કરે છે. ये पूरा जो विस्तार है वो टेरिटोरियल है, आदिवासियों का विस्तार है. तो यहाँ पे जंगल के अंदर रह के जंगल के लोगों को समझाना, उनके साथ टैकल करना, और उनके साथ हम सभी कार्यरत हैं, और हमारे साथ जो बहनें भी हैं वो भी यहाँ की कुछ लोकल बहनें हैं, तो वो हम उनको अगर कुछ समझाना तो बहुत अच्छा पड़ता है. मांडवी ने 7 महिला फॉरेस्टर तमाम महिलाओं माटे आदर्श है, जो जीवन में कई एवं करवा मांगे जेमा साहस और सामाजिक जवाबदारी बनने हो. બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18. આજના યુગમાં મહિલાઓ પુરુષો સમોવડી છે. મહિલાઓ આત્મનિર્ભર બને તે માટે સરકાર દ્વારા અનેક યોજનાઓ છે, પરંતુ સુરેન્દ્રનગરના વટવાળમાં ચાલતા વર્ધમાન ગૃહ ઉદ્યોગે 37 વર્ષમાં 30,000 મહિલાઓને આત્મનિર્ભર બનાવી છે.
आज थी 37 वर्ष पहला 11 महिलाओं शुरू करेली स्वाभिमान नी ज्योत आज सुरेंद्रनगर मा अनेक बहनों ना घर चलावे छे। जी हाँ, अही स्वादिष्ट अथाणा, पापड़, फरसाण अने खाखरा तो मळे ज छे, साथे साथे महिलाओं ने आत्मनिर्भर बनावानी प्रयोगशाला पण छे। अमे वात करी रह्या छीए वढवाण ना वर्धमान गृह उद्योग नी। 11 बहनों अने 1111 रूपियानी मूड़ी थी शुरू थयेलो आ गृह उद्योग आजे वटवृक्ष समान एक संस्था मां तब्दील थई गयो छे। अनेक बहनों अही तालीम ले छे तो अनेक बहनों ना घर आ संस्था द्वारा चाले छे। સંસ્થામાંથી મેડિકલ સહાય મળે છે, તેમજ બાળકો માટે ભણવા માટે શિક્ષકની ફી પણ આપવામાં આવે છે અને 12 મહિને અમે 3 વખત કીટ આપવામાં આવે છે અનાજ કરિયાણાની। મહિલાઓ સ્વાવલંબી બને, પોતાની રીતે પગભર થાય તે માટે અહીં મહિલાઓને તાલીમ પણ અપાય છે, ત્યારબાદ આત્મનિર્ભર બનવા માટે સહાય પણ કરાય છે। અમે પોતાના રીતે અમારા પરિવારને હેલ્પ કરી શકીએ અને અમે પણ પોતાની રીતે અમારા છોકરાઓ કે કોઈ પણ અમારા પરિવારને મદદરૂપ થઈ શકીએ। 37 વર્ષ પહેલા પન્નાબેન શુક્લ સહિત 11 બહેનોએ 1111 રૂપિયાના મૂડીરોકાણ સાથે ખાખરા અને અડદના પાપડ બનાવી તેનું વેચાણ શરૂ કર્યું। આજે આ સંસ્થા અનેક વસ્તુઓના વેચાણમાં અવ્વલ છે। જરૂરિયાતમંદ બહેનો, ખાસ કરીને વિધવા ત્યક્તા જરૂરિયાતવાળી બહેનો પાંચ આવી અને એને આ કામ શીખવીને કામ આરંભ્યું। આજે અમારી 37 વર્ષની વિકાસ યાત્રામાં અમે પાંચ બહેનોથી શરૂ થયેલી સંસ્થામાં 30,000 બહેનોને આત્મનિર્ભર બનાવી છે। મહિલાઓને સ્વનિર્ભર બનાવવાના ઉમદા પ્રયાસ હેઠળ ચાલતી આ સંસ્થામાં 30,000 કરતા પણ વધુ મહિલાઓ તાલીમ લઈ આત્મનિર્ભર બની ચૂકી છે। આજે પણ 350 થી વધુ મહિલાઓ સંસ્થામાં કામ કરે છે। સંસ્થામાં કામ કરતી દરેક મહિલા આત્મનિર્ભરતાની જીવતી જાગતી મિસાલ સમાન છે। અક્ષય જોશી, ન્યૂઝ 18 ગુજરાતી, સુરેન્દ્રનગર।